હેલો એવરીવન, કેમ છો બધા? હોપ તમે બધા મજામાં હશો. ટ્રાવેલ વિથ વતના એક શાનદાર ધમાકેદાર વિડીયોમાં આપનું સ્વાગત છે. ટાઇટલ જોઈને તો તમે સમજી ગયા છો કે આજે આપણે ક્યાં જઈ રહ્યા છીએ. નૈવાસા આપણે જઈ રહ્યા છીએ ને સ્ટે કરશું ત્યાં અને ખૂબ જ મસ્તી કરશું. આફ્ટર લોંગ ટાઈમ આપણે નીકળ્યા છીએ બારે અને આપણી બ્લેક પરી ગાડી રેડી છે, લેન્ડ ક્રુઝર, અને આપણે ત્યાં કુકિંગ કરવાના છીએ એટલે બધી વસ્તુ પણ લઈ લીધી છે સાથે. કદાચ અંધારો છે દેખાશે, ગેસ ને બધું લઈ લીધું છે સાથે, સૂટકેસ ને બધી આવી ગઈ છે. ત્યાં કુકિંગ કરશું, થોડુંક ચાય વાય બનાવશું ને તમને બતાવીશું નવી જગ્યા. લેટ્સ ગો. તો આપણી સાથે આપણા જીવનસાથી બી સાથે જ છે. એ બે ઇન્ટ્રોડ્યુસ કરાવો તમારી સેલ્ફને. Hello guys, welcome back to the channel. How are you guys? We missed you all. લોંગ ટાઈમ પછી બધાને યાદ કર્યા છે. ખૂબ મસ્તી કરવાની છે આજે. લેટ્સ ગો. તો ભાઈ થોડીક ટ્રાફિક નડી છે રસ્તામાં. ને આપણું કેટલી જર્ની છે? 190 કિલોમીટર ને 2 hours કંઈક બતાવે છે. 2 hours, 9 minutes. અને આપણે લેન્ડ ક્રુઝરમાં ફૂલ મજા લઈ રહ્યા છીએ. રાજા સહીવાળી ફિલિંગ આવે છે. સનરૂફ છે ઉપર. બસ ટ્રાફિક ખુલી ગયું છે. તો ગાઈઝ આપણે નેવાસાની નજીક પહોંચી આવ્યા છીએ ઓલમોસ્ટ. અને મોલમાંથી કંઈક વસ્તુ લેશું, થોડી ઘણી શોપિંગ કરશું. અહીંયા કંઈક નવો બોર્ડ લગાવ્યો છે, આઈ લવ નૈવાસા. નૈવાસમાંથી સુપર માર્કેટમાંથી શોપિંગ કરીશું. નૂડલ્સ ને બધું બનાવીશું ત્યાં, મેગી ને. તો ગાઈસ અમે હોશિયાર એટલા છીએ કે બધી ઇક્વિપમેન્ટ્સ, બધી સામગ્રી લીધી, ગેસ ને બધા પેન ને એ, પણ મેઇન વસ્તુ જ ભૂલાઈ ગઈ હતી, સ્પૂન્સ ને પ્લેટ્સ. તો સ્પૂન ને પ્લેટ લઈ લીધી છે અને બીજી વસ્તુ થોડીક લઈ લીધી છે બનાવવા માટે. લેટ્સ ગો. તો ફાઇનલી 2.5 કલાક ડ્રાઈવ કરીને નેવાસા પહોંચી આવ્યા છીએ. કાર્નિલીઝમાં આપણી ફેવરેટ જગ્યાએ. પહેલાં પણ ફર્સ્ટ બ્લોગમાં જોઈ હશે તમે. ને પીઝા આપણી રેડી છે અને આપણે ટેન્ટ સાઈડે જઈ ને બનાવશું આપણે ચીલી પનીર. આપણે ફિશરમેન્સ કેમ્પમાં એન્ટ્રી કરી રહ્યા છીએ અત્યારે. સામે જ લેક છે, તમે જોઈ શકતા હશો. મોર્નિંગમાં તો જોરદાર વ્યૂ આવશે, પણ અત્યારે તો કંઈ ખાસ નથી. આપણે પહોંચી આવ્યા છીએ નૈવાસા ને આપણું આજનું ટેન્ટ આ છે. અંદર 2 મેટ્રેસ રાખેલી છે, ગાડી બાજુમાં પાર્ક કરી છે ને આપણે બોનફાયર કરીશું અહીંયા લેટ નાઇટ સુધી. 2 ભાઈ સાહેબ આપણે હેલ્પ કરે છે. ચતુબેન બેઠા છે, લાઇટ ચાલુ છે, ચતુડી બેઠી છે ને સામે લેક છે. ત્યારે તો બહુ નહીં દેખાય, સવારના દેખાડીશું. આપણે અત્યારે પિઝા પાર્ટી ચાલુ છે ને આપણી પિઝા રેડી છે, ખાલી હીટઅપ કરવાની છે. હીટઅપ કરીને મસ્ત એન્જોય કરશું રાતના 12:30 વાગે. 1 વાગે. લેટ્સ ગો, એન્જોય. તો ભાઈ ચેતુ પિઝા બનાવી રહી છે અત્યારે રાતના 1 વાગે. આપણું બોનફાયર ચાલુ છે અહીંયા, મસ્ત ગરમ ને ગરમ પિઝા મસ્ત શેકાઈ રહી છે. Early the next morning.
ગુડ મોર્નિંગ. કેવી રહી નાઈટ આપણી નાનકડા ટેન્ટમાં? મજા આવી ગઈ ને? બીક લાગતી હતી તો મને ખબર છે કેટલી. તો ગાઈસ ગુડ મોર્નિંગ, અને નેક્સ્ટ ડેની શરૂઆત કરશું આજે આપણે. સામે લેક છે, મસ્ત મજાનું બ્રેકફાસ્ટ કરશું, અને પછી અહીંયાના નેશનલ પાર્કમાં જશું ફરવા. ગાઈસ આપણી સૌકારી જો આપણું ત્યાં ટેન્ટ છે ફર્સ્ટ વન, અને ત્યાંથી અહીંયા વોશરૂમ યુઝ કરવાના છે, એટલા માટે આપણે ગાડી લઈ આવ્યા એટલે સુધી. કેટલી સૌકારી છે આપણી, જોવો તમે. તો બેબે આપણે બ્રશ કરવા એ ગાડીથી આવ્યા છીએ અહીંયા. સૌકારી કેવી? અને સૌકારી ને કહેવાય, આળસુ કહેવાય, આળસુ. તો આપણે રેસ્ટોરન્ટ પાસે પહોંચી આવ્યા છીએ. બ્રેકફાસ્ટ કરશું અહીંયા, ચાય કોફી નહીં, ચાય દૂધ નહીં. ને આ વ્યૂ જોવો તમે, કેટલું જોરદાર વ્યૂ છે. અને અહીંયા ઝૂમ કરીને બતાવું તો હિપોઝ બેઠા છે, આરામથી ચીલ કરે છે. ખોટા હોય ને એવા લાગે, પછી એ સાચા. અહીંયાથી કંઈક ફેંકીએ ને તો આગળ પાછળ થાય એમ છે, બાકી ફૂલ મોજમાં આરામ કરે છે. જતું હિપો સાથે ફોટો પડાવવો છે કે વિડીયો ઉતારવો છે? ત્યાં જઈને બાજુમાં ફોટો ઉપર બેસીને. હાલો, જે તો એની ઉપર બેસશે, ફોટો પડાવી. હમણાં એના કાન હલતા હતા, પછી આળસુ હલા જો, એનો મતલબ સાચો છે. જે તું ચાય રેડી છે આપણી. બ્રેકફાસ્ટ આવે છે હવે, બ્રેડ નહીં બધું. ચાય પાણી તો પીએ ત્યાં સુધી. આપણે ફાઇનલી ટાઈમ આવી ગયો છે કુકિંગનો. યસ્ટરડે નાઇટ તો કુકિંગ નહોતા કરી શક્યા, અંધારો હતો થોડોક, અને પીઝા તો હતી જ, એટલે પીઝાથી તો પેટ ભરાઈ જાય એમ હતું. તો અત્યારે આપણે ચાય બનાવીએ, એટલીસ્ટ બધી વસ્તુ ઉપાડી આવ્યા છીએ. તો ત્યાં હોટલમાં ચાય પીધી બાજુમાં, પણ આપણો ઇન્ડિયન ટેસ્ટ નહોતો ને આફ્રિકન સ્ટાઇલ ચાય હતી. સ્પેશિયલ ચાય બનાવશું, ઇન્ડિયાની દીપક ચાયની ભૂકીની યુઝ કરશું પ્રોપર. યસ્ટરડે આપણે દૂધે લઈ આવ્યા હતા, લોંગ લાઈફ. ઢોરાય છે તો દેખાણું મને, ઢોરાય છે. કેટલી બનાવું? 2 કપ. બસ બસ. ઇનફ છે ખાંડ? થોડી હજી એડ કરું? શુગર વાળી ભાવે નહીં આપણે બેન, એટલે જ આપણે શુગર જેવું સ્વીટ બોલીએ છીએ. ઘણી થશે ને? બસ બસ. સ્ટ્રોંગ બનશે પ્રોપર ઇન્ડિયન સ્ટાઇલમાં. બંધ જ થઈ ગયો.
હવા આવે છે ને એટલે આઈડિયા નથી આવતું ગેસની ફ્લેમ કેટલી છે. જેતુનો હાથ લાગશે એટલે બનેલી ચાયમાં શું બને? હજી ત્રોકો આવવાનો બાકી છે યાર. જો હજી ચાલુ છે, ત્રોકો આવવાનો બાકી છે. તું ઉપર ઊભીશ ને તો સ્વાદ સારો આવશે ચાયમાં. હા થઈ ગઈ છે હવે તો. મસ્ત કલર થઈ ગયો છે જો પ્રોપર આપણે જોઈએ એવો ને મસ્ત વ્યૂ સાથે બાજુમાં ચમચી નથી. છોકરાઓ રમે છે બધા, ઘણા બધી પબ્લિક આવી છે આજે તો. આપણું અહીંયા ટેન્ટ હતું ભાઈ સાહેબ બંધ કરે છે, ટેન્ટ હવે પેક કરી નાખ્યો છે. બાજુમાં આપણા નેબર્સ છે અત્યારે. આ બધા ટેન્ટમાં હતા ગઈકાલે રાતના. ત્યાં સુધી હવે આપણે ચાય પીએ લો. આપણી ચાય મસ્ત બની ગઈ છે. જશ હા વિથ ધ વ્યૂ. હા યે. Now let's say goodbye to this beautiful property. See you next time. શું કેવું છે? તું અહીંયા રોકાવાની મજા આવી ને? કેટલી મજા આવી? બહુ બધી. તો આપણે ટેન્ટના તો કંઈક 3000 સીલિંગ લાગ્યા અને ચાય કોફીના અત્યારે કંઈક 1000 સીલિંગ જેવા લાગ્યા, પણ વર્થ છે. અને મસ્ત બાજુમાં વ્યૂ સિનરી પણ મસ્ત છે લેકની બાજુમાં. તો જેતુબેનને શાલ પસંદ આવી ગઈ છે, મસાઈની શાલ લે છે. મસાઈની બધી પ્રોડક્ટ્સ છે, આની પાસે વસ્તુ છે બધી છે. સારું શોપિંગ કરી શકો તમે આવો ત્યારે ફિશરમેન કેમ્પમાં. કેટલાની લીધી? 1200 કહેતો હતો. 800માં ઇન્ડિયન હોય એટલે નેગોશિએશન પેલું હોય ને. તો હવે ટોપી બી પસંદ આવી ગઈ છે, મસ્ત લાગે છે ટોપી. કેટલા કહેતી હતી? 900 કહેતી હતી. પછી ચેતના કે 700 દે. મેં કીધું 500 જ દેવાય. 500માં માની ગઈ બિચારી. તો આપણે હેલ્સ ગેટ નેશનલ પાર્કમાં એન્ટ્રી લેશું. ટિકિટ કઢાવી છે. સિટીઝનના પ્રાઇઝીસ છે 300 પર પર્સન અને ગાડીના પણ 300 સીલિંગ લેતા હોય છે. ટોટલ 900 સીલિંગ આપણે લાગ્યા છે એન્ટ્રન્સ ફી. અને જીઓથર્મલ જવું છે, જીઓથર્મલ સ્પા બી છે, તો ત્યાં જોઈએ કેવું છે. જીઓથર્મલ સ્પા પાસે આવી ગયા અને પાણી જોવો તમે, નેચરલી ગરમ થાય છે ત્યાં. નેચરલી હીટ થાય છે અને પાણી એટલું જોરદાર ગરમ છે કે આપણા ઇન્સ્ટન્ટ શાવર કરતાં બી ગરમ છે. ગેસ ઉપર તપાવેલો હોય ને એટલો ગરમ પાણી છે. સતના નાવું છે ગરમ પાણીમાં, આટલો ગરમમાં? હા, અમે સર્જરી કરાવી છે, બતાવો. એટલે નહીં નાહી શકીએ. સ્ટીચીસ આવ્યા છે હાથમાં. તો હવે તો મટવા આવ્યું છે ને, 2 મહિના થઈ ગયા, 1.5 મહિનો. હા. અને ચાર્જીસની વાત કરીએ તો સ્વિમિંગના ચાર્જીસ કંઈક સિટીઝનના કંઈક 400 સીલિંગ છે અને નોન રેસિડેન્ટ્સના કંઈક 1000 સીલિંગ છે ને. હા. અને જે ટુરિસ્ટ હોય એના કંઈક 1800 સીલિંગ છે. આપણે નેશનલ પાર્કમાં એન્ટ્રી કરી લીધી છે અને આ બાજુ આપણે જોઈએ તો
ધુવાણા દેખાય છે. ગરમ પાણી જનરેટ થાય છે ઓટોમેટિકલી. શું કહેવાય એને? વોટર પ્લાન્ટ છે. હોટ વોટર આવે છે અહીંયાથી અને ઇલેક્ટ્રિસિટી પણ જનરેટ કરે છે અહીંયાથી. આગળ ઇલેક્ટ્રિસિટીનું બધું લાગેલું છે, ઇક્વિપમેન્ટ્સ. આપણો ફ્રેન્ડ મળી ગયો છે અહીંયા. ફોન નહીં જટે, એ બી છે આપણાથી. બબૂન છે. વ્યૂઝ અહીંયાના સુપર કુલ છે. અહીંયા એક મસ્ત પથરો છે, યુનિક પથરો લાગેલો છે એકદમ મસ્ત નેચરલી. મસ્ત ઓફ રોડ ઉપર આવી બીએ છે, જો ભાગે છે આપણાથી. એક અહીંયા બી છે, એનું લંચ ચાલી રહ્યું છે. ભાગે કેવો છે જો તો, સ્પીડમાં. ફૂલ બીક લાગે છે એને, એટલે જ બે ભેગા થઈ ગયા હું. બે જણાની વસ્તી રહે ને. વ્યૂઝ અહીંયાના સુપર કુલ છે ને. તને તો બીક લાગે છે? ઘણી કોઈ છે જ નહીં અમારા સિવાય જંગલમાં. બેબે આ બધા પહાડ તો જો સરખા કેવા મસ્ત છે. તું બી નહીં જો મસ્ત છે નજારા અહીંયા. હવે આપણે અહીંયા વ્યૂ પોઈન્ટ છે 14 કિલોમીટર, પણ હવે અમને છે ને બીક લાગે છે એટલે અમે નહીં જઈએ વ્યૂ પોઈન્ટ જોવા. આપણે સીધું જાશું તો શું આવશે? એક્ઝિટ આવશે? ખબર નહીં હવે અહીંયા એક્ઝિટ એવું. હા એક્ઝિટ આવશે, સીધા જાશું ને એટલે લખેલું 4 કિલોમીટર આવશે. ફિશર્સ ટાવર એટલે નહીં બુરતા કેમ્પ સાઇટ. હા અહીંયા શું થાય છે? આપણી 4x4 ગાડી છે એટલે વાંધો નથી આવતો. રસ્તા આવેલા છે થોડાક નબળા રસ્તા છે, કાચા. આપણી નાની ગાડી તો અહીંયા ક્યાંક ફસાઈ જાય. જંગલમાં આપણે એકલા નથી બેબે, આપણા જેવા માણસો છે અહીંયા. જો આવડા બધા છે, બધા સાયકલિંગ કરે છે અંદર. બીક નથી લાગતી આ લોકોને. થાકી ગયા છે, ઊભા રહી ગયા છે સાયકલ દોડાવીને. આ ભેગો છે એનો ટુરિસ્ટ ગાઈડ. જો ને, જોયો ગાડી એક આવે છે સામેથી ઊભી છે ત્યાં. તો આ નેચરલી સ્ટ્રક્ચર જોવા જેવું છે. પથ્થરો મસ્ત ડાયમંડ જેવું છે ને, ડાયમંડ જેવો શેપ છે પથ્થરાનો. કંઈ ખાસ તો છે નહીં આ નેશનલ પાર્કમાં, પણ આપણે ઝીબ્રા દેખાઈ ગયા સામે. એની પહેલાં આપણે બુફેલોઝ જોયા અને જીરાફ. હેલો ચેતના, તારો દોસ્તાર. હાય બારી ગોલીને હાય કર. ઉપર નહીં આવે કઈ બીજ છે તારાથી? આવે છે ના આવે. અહીંયા ઝીબ્રા જ છે, બીજું તો કઈ દેખાતું નથી મને. બીક લાગે. So many zebras.
ક્યાં ફાઇનલી આપણે પહોંચી આવ્યા. ચેતના ફિલિંગ હેપી? એક્ઝિટ આગળ આયરો આઉટ. હા મસ્ત બનાવ્યું છે ને. કસ્ટમાઇઝ બસ બનાવી છે. આવી બસ તમે ક્યાંય નહીં જોઈ હોય. ઓનલી ઇન કેન્યા, નૈરોબી. નૈરોબીની અંદર નહીં ભાષા, નૈરોબીમાં જ આવે ને. આમ તો નજીક જ છે એટલે. તો આપણે પાછા વળી કાર્નેલીઝ આવી ગયા છીએ. યસ્ટરડે જ્યાં પિઝા ખાધી હતી ત્યાં. અને મસ્ત લંચ ટાઈમ થઈ ગયો છે. એકચ્યુઅલી લંચ ટાઈમ તો નીકળી ગયો છે, 6:15 થઈ ગયા છે. તો મસ્ત પંજાબી ફૂડ રેડી છે આપણું. ઇન્ડિયન સ્ટાઇલમાં રાઈસ, પનીરનું શાક અને નાન બીજી આવે છે હજી. મસ્ત પ્રોપર ટેસ્ટ છે. ચાલો એન્જોય કરીએ. મસ્ત ડિનર કરી, એઝ ઇન ડિનર જેવું જ થઈ ગયું. સાંજે 5 વાગ્યા પછી જમી થઈ ગયું. એટલે હવે આપણે નીચેની સાઈડ જઈ રહ્યા છીએ ઓફ રોડિંગમાં. લેક સાઈડે રસ્તા મસ્ત મજાના છે. આખી ગાડી ઉપર નીચે થાય છે. નીચે પહોંચીને બતાવીએ તમને લેક કાર્નેલીઝ કેમ્પ સાઈડનો. આખી ગાડી ઉપર નીચે થાય છે. અહીંયા ટેન્ટ લગાવ્યા છે નાના નાના. આપણો મોટો હતો એનાથી. લેક વ્યૂ કેટલો મસ્ત છે બેબે, કેટલો મસ્ત છે લેક વ્યૂ. મસ્ત લાઈક યુ. તો અહીંયા પહેલાં ખુલ્લું હતું, હવે અહીંયા ખુલ્લું નથી. અહીંયાથી એક્સેસેબલ હતું. ફેન્સ છે ને અહીંયા, હવે બંધ કરી નાખ્યું છે સિક્યોરિટી રીઝન્સ માટે. કંઈક પ્રોબ્લેમ થઈ હશે વાઇલ્ડ એનિમલની કે વોટેવર. બોટ્સ પડી છે મસ્ત મજાની. ફોટા બોટા પાડીએ અહીંયા નવી સાલ સાથે. ઓકે, on the way back to Nairobi. તો ગાઈઝ ફાઇનલી આપણે નેવાસાથી પાછા આવી ગયા છીએ. અને જતુ માટે એક સરપ્રાઈઝ છે. ઓલવેઝ બર્થડે સરપ્રાઈઝ તો આપતા જોઈએ છીએ. આપણે લાસ્ટ બર્થડેમાં આપણે ગયા હતા પેન્ટ હાઉસમાં. પેન્ટ હાઉસનો વિડીયો હું અટેચ કરી દઈશ. નાનો એવો જ બનાવ્યો હતો, બહુ નહોતો બનાવ્યો. અને અત્યારે નવી બીજી સરપ્રાઈઝ છે જતું માટે. તને આઈડિયા છે જતું સરપ્રાઈઝનો? નથી આઈડિયા? શોપિંગ? હા, સરીટ સેન્ટર જઈએ છીએ ભાઈ શોપિંગ કરવા. મસ્ત નવી મોટી સરપ્રાઈઝ આપવાની છે. એ હવે કપડાં નથી, મોટી સરપ્રાઈઝ છે. ચાલ હમણાં જ આપણે જોઈ લઈએ તારી સરપ્રાઈઝ કેવી છે. હવે થોડીક વારની જ વાત છે. ઓન ધ વે છીએ ઓલરેડી. તો બેબી આપણે ઓલમોસ્ટ પહોંચવા આવ્યા છીએ. અને તારી ગિફ્ટ આ મોલમાં પડી છે, સરીટ મોલમાં. એક્સાઇટમેન્ટ કેવી આવે છે તને? કેમ નથી આવતી? મસ્ત છે, મોટી વસ્તુ. પોલીસ વાળો ઉપર હમણાં વિડીયોમાં પકડી લેશે આપણે, એટલે સાઈડમાંથી ભાગી આવીએ. જો સરીટ સેન્ટર પછી આવ્યા છીએ આપણે મોલમાં. વોચ હશે? ના, મોટી સરપ્રાઈઝ છે. હાલ હમણાં જ જોઈ લે. હવે પહોંચી આવ્યા આપણે ઓલમોસ્ટ. બેબી આપણે પહોંચી આવ્યા છીએ ડેસ્ટિનેશન આગળ ઓલમોસ્ટ. હું લઈ આવું ત્યાં સુધી તું ઉપજે અહીંયા. તો હું સેમસંગમાંથી નીકળ્યો એટલે તું સમજી ગઈ હોઈશ કે હું શું લઈ આવ્યો છું. પણ હવે ગાડીમાં તને અનલોક કરીને બતાવીએ. અનલોક આઈ મીન
અનબોક્સિંગ. તો ફાઇનલી આપણે ફોનની સરપ્રાઈઝ હતી. બે તારા માટે ફોનની સરપ્રાઈઝ હતી. હું એકચ્યુઅલી ફોલ્ડેબલ ફોન યુઝ કરું છું, તો જેતુને ઈચ્છા હતી કે એ હવે ફ્લિપ ફોન યુઝ કરે. અનબોક્સિંગ થઈ રહી છે ત્યારે. એક હાથે અનબોક્સ કરી શકીશ? એક હાથે તું ફ્લિપ ખોલીશ કેમ? માણસ રાખવો પડશે. બ્લુ કલર મસ્ત છે. બે કાઢી દઉં. ઉપરથી લઈ લે, કવર લઈ લે. બોક્સ નથી નીકળતો. હા, ઉપરથી આવી રીતે. હા, યે. તું અનફોલ્ડ કેમ કરીશ? તો કરીને બતાવ. લેટ્સ ગો ગાઈઝ, જોઈએ આપણે કે અનફોલ્ડ ને આઈ મીન અનફ્લિપ ને ફ્લિપ કેવી રીતે કરે છે. ફ્લિપ તો કરી લીધો, હવે ખોલીશ કેમ? એક હાથ તૂટેલો છે બિચારીનો. એક્સરસાઇઝની જરૂર છે હવે, ફિઝિયોની. બાકી તો બધું હવે જો સ્ટ્રગલ કરે છે એક હાથે ફોન ખોલવાની. ઓય, ખોલી લીધો. યે. એકચ્યુઅલી ચેતુ એન્ડ્રોઈડ યુઝર નથી, આઈફોન યુઝર છે. હવે એન્ડ્રોઈડમાં શિફ્ટ થશે થોડોક ટાઈમ માટે. જોઈએ કેટલો ટાઈમ યુઝ કરી શકે છે. લવલી લાઈક યુ. તો ગાઈસ, ચેતુ તો એક હાથે સરખો અનફ્લિપ કરીને નતો બતાવ્યો. હું બતાવી દઉં, ચાલો. યે. અહીંયા એક નાની સ્ક્રીન બી છે. એમાંય વોલપેપર આવે નહીં? આમાં બધું આવે. કદાચ કેમેરો એ ઓપન થઈ શકતો હશે. હેલો. ડન. તો ગાઈસ, મારો ફોન કંઈક આવી રીતે ખુલે છે. અને ચેતુને મારો ફોન જોઈને ગમી ગયો હતો કે હવે એને પણ ફોલ્ડિંગ સમથિંગ જોઈએ છે. આ ફોલ્ડેબલ તો થોડોક એના હાથ માટે બહુ મોટો છે ડેલી યુઝ માટે, પણ ફ્લિપ એના માટે લીધો છે. ચેતુ, ગિફ્ટ કેવી લાગી? ચકાસ ને. થેન્ક યુ. તે તો ન કીધું, હું કહી દઉં. થેન્ક યુ. ડન. ફોનની અનબોક્સિંગ તો થઈ ગઈ. હવે થોડુંક સ્વીટ્સ ટ્રાય કરીએ. ચેતુના તો એકટાણા કે છે, પણ ચોકલેટ ખાઈ લે છે કે છે ચાલે, પણ ખબર નહીં ચાલે કે નહીં. ઓકે. તો ભાઈ, ઘરે આવી ગયા છીએ, સેફલી પહોંચી આવ્યા છીએ અને ખૂબ મજા કરી છે. હોપ તમને બધાને પણ મજા આવી હોય. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેતુ, મજા આવી તને? કેવી મજા આવી? લેટ્સ ગો બેક. હા, બીજી વાર ટ્રીપ કરશું વેરી સૂન. સ્ટે ટ્યુન. બાય.